હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, શિયાળો આવે અને ગરમા ગરમ સૂપ પીવાની મજા જ કંઈક અલગ છે. તો આજે આપણે ખૂબ જ સરસ અને ટેસ્ટી એવું સૂપ બનાવીશું કે જે વઘાર કરવાની ઝંઝટ વગર ખૂબ જ સરસ અને ટેસ્ટી સૂપ તૈયાર કરીશું. તો અહીં મેં લગભગ 700થી 800 ગ્રામ જેટલા ટમેટાં લીધા છે. આ ટમેટાના હું નાના એવા ટુકડા કરી લીધા છે. તેનો ઉપરનો જે ભાગ છે તે કાઢી લેશું અને ટમેટાના આપણે નાના એવા ટુકડા કરી લેવાના છે. આવી જ રીતે આપણે બધા ટમેટાને સુધારી લઈશું. ત્યારબાદ અડધું એવું મેં બીટ લીધું છે, જેના પણ નાના ટુકડા કરી લીધા છે, અને નાનો એવો આદુનો ટુકડો લીધો છે, જેને સુધારીને રાખ્યું છે. હવે આપણે બીટ, આદુ અને ટમેટાને થોડા એવા પાણીમાં બાફવા મૂકીશું. વધીને 3થી 4 સીટી વગાડીશું, જેથી આપણા ટમેટા જે છે તે ખૂબ જ સરસ રીતે બફાઈ જશે. અહીં તમે ઈચ્છતા હોય તો ગાજર અથવા તો બટાકું પણ યુઝ કરી શકો છો. અહીં આપણે 1 ચમચી અંદર મૂકીશું, જેથી આપણા જે ટમેટા છે તે ઉભરાશે નહીં. હવે આવી જ રીતે આપણે કુકરને બંધ કરી દઈશું. કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને 3 વિસલ વગાડીશું. ટમેટા જે છે તે ખૂબ સરસ રીતે બફાઈ જાય છે થોડા સમયમાં જ. તો આપણે 3 વિસલ વગાડવાની છે અહીં. ત્યારબાદ ટમેટાના સૂપમાં સર્વિંગ માટે આપણે બ્રેડ મારે અહીં પડ્યું છે, તો તેના ઉપયોગમાં લઈ લઈશ. તેના નાના નાના એવા ટુકડા કરી લેવાના છે. તો અહીં હું આશરે 3 જેટલા બ્રેડ લઉં છું. આ બ્રેડને નાના એવા ટુકડા કરી લઈશું અને સૂપ માટે, સર્વિંગ માટે આ બ્રેડનો ઉપયોગ કરીશું. સૂપમાં જે આ બ્રેડનો ટેસ્ટ છે તે ખૂબ સરસ આવે છે. બહાર હોટલ કરતાં પણ ખૂબ જ ટેસ્ટી એવું સૂપ આજે આપણે બનાવવાના છીએ. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો અમારા સૂપની રેસીપી. હવે આપણા ટમેટા જે છે તે ખૂબ સરસ રીતે બફાઈ ગયા છે. તો એમાંથી આપણે ચમચી જે છે તે કાઢી લેવાની છે અને આપણા ટમેટાને આપણે ખૂબ સરસ રીતે બ્લેન્ડરથી ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો આપણા જે ટમેટા છે તે ખૂબ સરસ એક રસ થઈ જાય ત્યાં સુધી આપણે તેને ગ્રાઇન્ડ કરીશું. તો હવે આપણે ખૂબ સરસ રીતે ગ્રાઇન્ડ પણ કરી લીધું છે અને આપણો જે ટમેટાનો સૂપ જે છે તે ખૂબ સરસ થઈ ગયું છે. હવે તેને આપણે એક ગાળણીમાં ગાળી લેશું, જેથી તેમાંથી રહેલો જે કચરો છે તે બધો કચરો બહાર નીકળી જશે અને માત્ર સૂપનો જે ઓરિજિનલ ટેસ્ટ છે તે જ આપણે સરસથી આપણા હાથમાં આવશે. તો હવે આપણે તેને ગાળી લેવાનું છે જાળીથી. ખૂબ સરસ રીતે ગાળી લઈશું. મિત્રો, આ સૂપને છે તમે એકલું સૂપ એટલે કે બ્રેડ વગર પણ તમે આ સૂપને પી શકો છો. એવું જરૂરી નથી કે બ્રેડ હોય તો તમારે આ સૂપને પીવાય છે, પરંતુ આ સૂપને આપણે બ્રેડ વગર પણ યુઝ કરી શકીએ છીએ. તો અહીં હું હવે 1 ચમચી જેટલી, આશરે 1 થી 1.5 ચમચી જેટલી મલાઈ ઉમેરીશ અને ફરી પાછું સૂપમાંથી બ્લેન્ડરથી તેને ગ્રાઇન્ડ કરી લઈશ, જેથી આપણી મલાઈ જે છે તે પણ ખૂબ સરસ રીતે પીગળી જશે અને તેમાં મિક્સ થઈ જશે. તેના મલાઈના ગાંઠા પણ રહેશે નહીં. તો આવી રીતે આપણે બ્લેન્ડર ફેરવી લેવાનું છે સૂપમાં. ત્યારબાદ બ્રેડના જે ટુકડા કરીને રાખ્યા છે, આ થોડાક બ્રેડને આપણે ધીમી એવી આંચ પર તેલમાં આપણે તળી લઈશું. આવી જ રીતે બધા બ્રેડના ટુકડા કરેલા છે એટલા બધા બ્રેડને
તળી લેવાના છે, જેથી સર્વિંગ માટે તે ખૂબ સરસ લાગે. બ્રેડને થોડા એવા બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળીશું. જોઈ શકો છો તમે બ્રેડને આપણે કેવી રીતે તળેલા છે. ત્યારબાદ હવે આપણે આ સૂપને ગરમ કરવા મૂકીશું. તેમાં 1 ચમચી એટલે કે મીઠું તમે તમારા સ્વાદ મુજબ ઉમેરી શકો છો. ત્યારબાદ 1 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. ગરમ મસાલો ન હોય તો તમે લાલ મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ 2 ચમચી જેટલી ખાંડ, એ પણ તમે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરી શકો છો. આ બધી વસ્તુ ઉમેરીને સૂપને આપણે ખૂબ સરસ રીતે હલાવી લઈશું અને ઉકળવા દઈશું. જો આ સૂપ પતલું લાગતું હોય તો તેમાં તમે તપકીરનો લોટ ઉમેરી, થોડો એવો તપકીરનો લોટ ઉમેરીને તેને ઘાટું કરી શકો છો. પરંતુ અહીં આપણે બ્રેડ યુઝ કરવાના છીએ એટલે આપણે તપકીરને કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરતા નથી, માત્ર મલાઈ નાખી છે. તેથી આપણું સૂપ જે છે તે ખૂબ સરસ ઘાટું થઈ ગયું હોય છે. તો હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં મૂકીને સર્વ કરીશું અને તેમાં થોડા એવા બ્રેડના ટુકડા ઉમેરીશું. તો આપણા સૂપનો જે ટેસ્ટ છે અને ટેક્સચર છે તે ખૂબ જ સરસ આવશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અમારા સૂપની રેસીપી અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને અમારો ટોમેટો સૂપ કેવો લાગ્યો. ન વઘાર કરવાની ઝંઝટ વગરનો આ સૂપ છે. થેન્ક યુ.